નમસ્કાર, કોમોડિટી લાઈવમાં આપનું સ્વાગત છે. કોમોડિટી બજારની ગતિવિધિની ચર્ચા કરવા હું હાજર છું આરતી મહેતા. કોમોડિટી બજારની ચાલ પર નજર કરીએ, પરંતુ સૌથી પહેલાં જોઈ લઈએ આજના હેડલાઇન્સ. ક્રૂડમાં ફ્લેટ કામકાજ, બ્રેન્ટના ભાવ $82 પાસે સ્થિર. બજારની નજર હવે 26 નવેમ્બરે થનારી ઓપેક પ્લસની બેઠક પર. પણ સોના ચાંદીની ચમક વધી. કોમેક્સ પર સોનું $2000 સ્તરે સ્પર્શ્યું. ચાંદીમાં પણ રિકવરી. ડોલર ઇન્ડેક્સમાં દબાણનો મળ્યો સપોર્ટ. બેઝ મેટલ્સમાં કોપર પર વધ્યું ફોકસ. કિંમતો વધી 2 મહિનાના ઉપલા સ્તરે પહોંચી. ઓછા ઉત્પાદન સામે માંગ વધવાની આશાએ કિંમતોને મળ્યો સપોર્ટ. અને એગ્રી કોમોડિટી તરફથી સંકેતો. ગુવાર પેકમાં દબાણ સાથેનો કારોબાર, પણ મસાલા પેક તરફથી ફ્લેટ કામકાજ. કપાસિયા ખોળમાં પણ નોંધાઈ નરમાશ. તો શરૂઆત કરીએ કરન્સી માર્કેટની અપડેટ સાથે જ. તો શરૂઆતી કારોબારમાં ડોલર સામે રૂપિયો 6 પૈસા જેટલો મજબૂત થઈને 83.36 પ્રતિ ડોલરની સામે 83.30 પ્રતિ ડોલર પર ખુલતો જોવા મળ્યો હતો. જોકે ત્યારબાદ જુઓ 83.27 પ્રતિ ડોલરની આસપાસ રૂપિયામાં કારોબાર થતો દેખાઈ રહ્યો છે. અને ડોલરની વાત કરું તો અહીંયા 103ના સ્તરની આસપાસ ડોલર ઇન્ડેક્સમાં કારોબાર આપણને સ્થિર રહેતો દેખાઈ રહ્યો છે. તો કરન્સી માર્કેટની ચાલ પર ખાસ ફોકસ રહેશે. પણ આપણી સાથે એગ્રી કોમોડિટીની ચર્ચા કરવા અને નોન એગ્રી કોમોડિટીની ચર્ચા કરવા ટ્રેડબુલ સિક્યુરિટીઝના ભાવિક પટેલ જોડાઈ રહ્યા છે. ભાવિક, ગુડ મોર્નિંગ, સ્વાગત છે આપનું. અને કરન્સી માર્કેટની ચાલને જ સમજીએ, કઈ રીતે જોઈ રહ્યા છો? એક સારી ખરીદદારી આજના દિવસે અને મજબૂતી આપણને રૂપિયા પર બનતી દેખાઈ રહી છે. ક્લિયરલી શરૂઆતી કારોબારમાં જે ડોલર ઇન્ડેક્સમાં દબાણ આવ્યું હતું તેની એક પોઝિટિવ અસર આપણને બનતી દેખાઈ રહી છે. પણ જે રીતે હવે 83.31થી લઈને 83.36ની જે રેન્જ છે તેમાં જ આપણને રૂપિયો જે છે કારોબાર કરતો દેખાઈ રહ્યો છે ઘણા સમયથી. કઈ રીતે હવે કરન્સી માર્કેટને ઓવરઓલ જોવું જોઈએ અને રૂપિયા માટે ખાસ કરીને કઈ રેન્જ મહત્વની રહેશે? ગુડ મોર્નિંગ. યુઝ્યુઅલી આપણે જોઈએ છે તો અત્યારના આરબીઆઈ 83.35 83.40ની આસપાસ આવે છે સ્પોટમાં. તો ડોલર વેચે છે એટલે એના લીધે આપણે જોઈ રહ્યા છે કે રૂપિયો ડેપ્રિશિએટ નથી થતો. બટ આપણે એ પણ જોઈ રહ્યા છે કે જ્યારે પણ ડોલર ઇન્ડેક્સ વીક થાય છે ત્યારે આપણે રૂપિયો એટલો બધો એપ્રિશિએટ નથી થતો. અને જો થાય છે તો પણ ફરીથી સીમિત રેન્જમાં ટ્રેડ થાય છે, કારણ કે આરબીઆઈ ક્લિયરલી વોલેટિલિટી બહુ જ ઘટાડી દીધી છે. આજના દિવસમાં આપણે જોઈએ તો રૂપિયામાં થોડી મજબૂતી જરૂરથી જોવા મળી છે, કારણ કે આજે ઇક્વિટી માર્કેટમાં આપણે જોઈએ તો ઘણો આઈપીઓઝનો ઇન્ફ્લોઝ આવી રહ્યો છે ખાસ કરીને. એટલે એમાં રૂપિયાને થોડીક મજબૂતી જોવા મળશે, કારણ કે ઘણા ફોરેન ફંડ્સ છે એ લોકો રૂપિયો બાય કરશે આઈપીઓમાં ઇન્વેસ્ટ કરવા માટે. બટ ઓવરઓલ મને હજી પણ લાગી રહ્યું છે કે જે રૂપિયાની રેન્જ છે બહુ સીમિત જ રહેશે, કારણ કે આરબીઆઈ ક્લિયરલી કંટ્રોલ કરી રહી છે અને રૂપિયો બને એટલો ડેપ્રિશિએટ ઓછું કરવાનું માંગી રહી છે. ઓવરઓલ આજના દિવસમાં જોઈએ તો 83.20થી 83.35ની એક રેન્જ જ મને દેખાઈ રહી છે. અને જો પણ થોડુંક પણ પોસિબિલિટી નીચે કરેક્શન આવે છે તો બાય જ કરવું જોઈએ, કારણ કે ઓવરઓલ હજી પણ આપણે જોઈ રહ્યા છે કે થોડું પણ વીકનેસ જોવા મળે છે રૂપિયામાં. તો થોડા જે બાયર્સ જે છે એ એક્ટિવ થઈ રહ્યા છે. એટલે આજના દિવસમાં અરાઉન્ડ 83.23 83.24ની આસપાસ આવે છે તો લોંગને જ રિકમેન્ડેશન આપીશ. ટાર્ગેટ રહેશે 83.35નો અને સ્ટોપ લોસ રહેશે 83.18નો. બટ આ વીકમાં પણ લાગી રહ્યું છે કે એક સીમિત દાયરામાં જ રૂપિયો ટ્રેડ કરશે. ઓકે, તો રૂપિયો એક સીમિત રેન્જમાં જ કારોબાર કરે તેવા અનુમાન બનતા દેખાઈ રહ્યા છે. આજના દિવસ માટે તમે ખરીદારી કરીને ચાલો USD/INRમાં 83.24ની આસપાસ જો મળે છે રૂપિયો, તો ત્યાંથી તમે ખરીદારી કરીને ચાલો. સ્ટોપ લોસ તમારે 83.18નો રાખવાનો રહેશે અને ટાર્ગેટ 83.35 સુધીના બનતા દેખાઈ શકે છે. તો ફોકસ રૂપિયા પર રાખવાનું રહેશે. પણ ભાવિકજી, જે રીતે રોયટર્સ મુજબ એક સમાચાર આવતા દેખાયા છે કે ચાઇનાની સ્ટેટ બેંક છે તેણે આ અઠવાડિયામાં ડોલર ઇન્ડેક્સ વેચ્યા છે, ખાસ કરીને યુઆન માટે. તો આ સમાચારને કઈ રીતે જોવા જોઈએ? અને બીજી બાજુ આપણે જાણીએ છીએ કે ફેડ જે છે તે પણ વ્યાજ દરમાં પોઝ લે એવા સંકેતો કડક બનતા દેખાઈ રહ્યા છે, અને એવી આશા જે છે તે માર્કેટમાં વધતી દેખાઈ રહી છે. તો તેને કારણે સમજવું જોઈએ કે ડોલર ઇન્ડેક્સમાં હવે આવનાર દિવસોમાં ધીરે ધીરે નરમાશ આવતી દેખાઈ શકે. ડેફિનેટલી ફેડને જે મિનિટ્સ આવી હતી એમાં ક્લિયરલી આપણને દર્શાઈ રહ્યું હતું કે આગળ જતાં એ લોકો રેટ હાઇક નથી કરવાના. એ લોકોને પણ હવે થોડુંક ચિંતા થઈ રહી છે. એટલે આગળ જતાં પણ એ લોકો જે આ રેટ પોઝ છે એ પોઝ જ રાખવાના છે. એનાથી આપણને એક વસ્તુ જરૂરથી દેખાય છે કે એટલીસ્ટ ડોલર ઇન્ડેક્સ છે એમાં ટોપ જરૂરથી બની ચૂક્યું છે. બટ હજી પણ ડોલર ઇન્ડેક્સ જોઈએ તો મોટું કરેક્શન એટલે નથી આવી રહ્યું, કારણ કે બીજી બધી કરન્સીઝ છે એ પણ હજી પણ વીક થઈ રહી છે. બટ હા, એ હિસાબે દેખાઈ રહ્યું છે કે હવે 104
105ની ઉપરમાં નથી લાગી રહ્યો કે આવનારા દિવસોમાં ડોલર ઇન્ડેક્સમાં જોવા મળી શકે છે. એટલે રૂપિયો જે છે 83.50થી 83.70 સુધીની જ મેક્સિમમ અપસાઇડ રેન્જ દેખાઈ રહી છે. બટ આપણે ત્યાં પણ જ્યાં સુધી આઈ થિંક 83ની નીચે નથી જતો ત્યાં સુધી મને કોઈ મજબૂત રૂપિયામાં કોઈ રેલી દેખાઈ નથી રહી નીચે. ઓકે, તો ખાસ કરીને આ સંકેતો જે છે તે આપણને બનતા દેખાઈ રહ્યા છે. ડોલર ઇન્ડેક્સ જે છે થોડો ઘણો ઉપલા સ્તરેથી ઘટી શકે અને આવનારા દિવસોમાં દબાણ જે છે તે આપણને જોવા મળી શકે છે. ડોલર ઇન્ડેક્સ પર ફોકસ રાખવાનું રહેશે. આગળ વધીએ અને સોનાની ચાલ પર નજર કરી લઈએ તો અહીંયા કોમેક્સ પર વાત કરીએ તો ગઈકાલે એક 2000ના સ્તરની આસપાસ આપણને કોમેક્સ ગોલ્ડ પર કારોબાર થતો દેખાયો હતો. ત્યારબાદ ઉપલા સ્તરેથી જે થોડું ઘણું દબાણ આપણને ફરી એકવાર આવતું દેખાયું છે અને સ્થાનિક બજારની વાત કરીએ તો અહીંયા 61,140ના સ્તરની આસપાસ કારોબાર થતો દેખાયો છે. પણ ખાસ કરીને 60,000ના સ્તરની ઉપર આપણને સ્થાનિક ગોલ્ડમાં કારોબાર થઈ રહ્યો છે અને ઇન્ટરનેશનલ ગોલ્ડની વાત કરીએ તો અહીંયા પણ 2000ના સ્તરની આસપાસ કારોબાર થઈ રહ્યો છે. ખાસ કરીને કઈ રીતે અહીંયા ભાવિકજી કારોબાર કરવાની સલાહ રહેશે? કારણ કે હવે ફેડરલ રિઝર્વ તરફથી જે મિનિટ્સ જાહેર થઈ છે તેના તરફથી જે સંકેતો બનતા દેખાઈ રહ્યા છે કે હવે સેન્ટ્રલ બેંક જે છે તે સારી રીતે આગળ વધવા માટે સક્ષમ છે અને એક વ્યાજદરમાં જે વધારાનો જે સિલસિલો હતો તે આપણને થોડો અટકતો જોવા મળી શકે છે. ખાસ કરીને યુએસ એક્ઝિસ્ટિંગ હોમ સેલ્સની વાત કરીએ તો તે પણ ઘટતા જોવા મળ્યા છે અને તેનો પણ એક સપોર્ટ આપણને બુલિયન પર માર્કેટની કિંમતો પર બનતો દેખાઈ રહ્યો છે. ખાસ કરીને હવે જે મહત્ત્વના ડેટા છે આ વીક માટે તે યુએસ જોબલેસ ક્લેમ અને ડ્યુરેબલ ગુડ્સના ડેટા આપણને રહેતા જોવા મળશે. જે મહત્ત્વના ડેટા છે ફોકસ ધ્યાન રાખવાનું રહેશે. પણ અત્યાર સુધી જે રીતે સંકેતો આપણને મળતા દેખાઈ રહ્યા છે સોનામાં જે તેજી છે તે હજી વધારે વધતી જોવા મળી શકે? આઈ થિંક સોનામાં એક 2000થી 2010નો જે ગાળો છે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે સોનાને ઉપર જવા માટે. કારણ કે હિસ્ટોરિકલી પણ આપણે જોયું છે કે 2010ની આસપાસ આવે છે સોનું અને એની ઉપર સસ્ટેન નથી કરી રહ્યું. ગઈકાલે આપણે જોયું તો સોનામાં 1% એટલે $20નો એક જમ્પ જોવા મળ્યો હતો ને એને 2-3 કારણ હતા. જેમ કે તમે કીધું સૌથી પહેલાં ફેડની મિનિટ્સ જે પબ્લિશ થઈ હતી એમાં ક્લિયરલી ઇન્ડિકેટ કરી રહ્યું હતું કે ફેડ હવે એટલે જે રેટ હાઇક છે એનાથી ડન થઈ ચૂક્યું છે. હવે આગળ જતાં લોકો રેટ હાઇક નહીં કરે. બટ એ લોકો આઈ થિંક જ્યાં સુધી ઇન્ટરેસ્ટ રેટ એ લોકોનો ટાર્ગેટ 2%ની આસપાસ નથી આવતું ત્યાં સુધી હમણાં એટલીસ્ટ રેટ કટની પણ કોઈ ચર્ચા નથી. બટ રેટ હાઇક નથી થવાનું એના લીધે ગોલ્ડમાં આપણને પોઝિટિવ ટ્રેન્ડ જોવા મળ્યો. સેકન્ડ આપણે જોઈએ તો જે હાઉસિંગના ડેટા આવ્યા એ પણ વીક આવ્યા. તે દર્શાવી રહ્યું છે કે આગળ જતાં યુએસની ઇકોનોમી છે એ પણ હવે થોડુંક ડિટોરેટ થઈ રહી છે. એટલે એના લીધે પણ મે બી રેટ કટ થઈ શકે વહેલો જો રિસેશન આવી શકે. એટલે એ પણ એક ફેક્ટર પોઝિટિવ થઈ રહ્યો હતો. ત્રીજું આપણે ફેક્ટર કરીએ તો વર્લ્ડ ગોલ્ડ કાઉન્સિલે ડેટા જાહેર કર્યા કે જે સેન્ટ્રલ બેંક છે એ લોકોએ નિયરલી 8 મહિનામાં જે લાસ્ટ યર હતું એટલું જ નિયરલી સોનું લીધું હતું અરાઉન્ડ 800 ટન્સનું. અને એક્સપેક્ટેડ છે કે આ ટ્રેન્ડ જે છે એ 2024માં કન્ટિન્યુ રહેશે. એટલે આ 3 ફેક્ટર્સના લીધે આપણે જોઈ રહ્યા હતા કે સોનામાં એક તેજી દર્શાઈ રહી હતી. બટ હજી પણ મને લાગી રહ્યું છે કે આઈ થિંક 2010 ઉપર જ્યાં સુધી જતું નથી ત્યાં સુધી રેલી સસ્ટેનેબલ નથી. હા, ઇન્ટ્રાડે પર્સપેક્ટિવ અને પોઝિશનલ પણ થોડું બાયર લાગી રહ્યું છે. બટ પોઝિશન જે હોય એ થોડીક ઓછી રાખવી જોઈએ કારણ કે એક મેજર રેઝિસ્ટન્સની આસપાસ જ ટ્રેડ કરી રહ્યું છે અને અહીંયાથી મે બી થોડુંક રિવર્સલ કે પ્રોફિટ બુકિંગ પણ જરૂરથી આવી શકે છે. ઓવરઓલ આજના દિવસમાં વાત કરીએ તો આજના દિવસમાં પણ ટ્રેન્ડ હજી પણ પોઝિટિવ છે. બટ થોડું કરેક્શન આવે છે હલકું તો ત્યાંથી હું કમ્ફર્ટેબલ રહીશ લોંગ રિકમેન્ડેશન માટે. એટલે 61,000ની આસપાસ MCXમાં સોનું આવે છે તો બાય કરી શકાય છે 61,300ના ટાર્ગેટથી અને સ્ટોપલોસ રાખી શકાય 60,900નો. અને ઓવરઓલ આઈ થિંક 2010 ઉપર જો જશે કે ઇકોનોમિક ડેટા બહુ જ ખરાબ આવશે તો મને લાગે છે કે એક રેલી જરૂરથી જોવા મળી શકે છે. બટ અત્યારના સંકેતથી તો લાગી રહ્યું છે કે સોનામાં મે બી 2024માં પણ આપણે 2000 ઉપર સસ્ટેન થતાં જોઈ શકીશું. ઓકે, તો આવતા વર્ષમાં પણ કોમેક્સમાં એક સારી ખરીદદારી અને ઇન્ટરનેશનલ ગોલ્ડની વાત કરીએ તો એક 2000ના સ્તરની ઉપર આપણને કામકાજ થતું દેખાઈ શકે છે. પણ હાલ આજના માટે જે સ્ટ્રેટેજી બનતી દેખાઈ રહી છે બાય કરીને ચાલો સોનામાં 61,000ના સ્તરની આસપાસ જો સોનું મળે છે તો તમે ખરીદદારી કરીને ચાલો બાય ઓન ડિપ્સ કરી શકો છો. સ્ટોપલોસ 60,900નો રાખવાનો રહેશે અને ટાર્ગેટ 61,300 સુધીના બનતા દેખાઈ શકે છે. તો બાય કરવાની સલાહ સોના માટે બનતી દેખાઈ રહી છે.
આગળ વધીને ચાંદીની ચાલ પર નજર કરી લઈએ તો અહીંયા જે રીતે સંકેતો બનતા દેખાઈ રહ્યા છે, બુલિયન તરફથી તો સપોર્ટ છે જ, પણ બેઝ મેટલ્સ તરફથી પણ એક સારી સપોર્ટ આપણને બનતો દેખાયો હતો અને શરૂઆતી કારોબારમાં $23 ઉપર કામકાજ આપણને કોમેક્સ સિલ્વર જે છે તે આપણને બતાવી રહ્યું હતું. અત્યારે જુઓ એક ફ્લેટ ટુ પોઝિટિવ કામકાજ ઇન્ટરનેશનલ માર્કેટમાં થઈ રહ્યો છે અને સ્થાનિક બજારમાં એક ફ્લેટ ટુ નેગેટિવ કામકાજ સાથેનો કારોબાર. અહીંયા પણ જે રીતે રૂપિયો થોડો ઘણો પોઝિટિવ થયો છે તેની એક અસર આપણને સ્થાનિક બજાર પર દેખાઈ રહી છે. પણ ભાવિક, ઓવરઓલ ચાંદીને કઈ રીતે જોવું જોઈએ? અહીંયા આજે બેઝ મેટલ્સ તરફથી પણ થોડો ઘણો સપોર્ટ મળી રહ્યો છે અને જે $24 સ્તર આપણે જોયા હતા ત્યાં તરફ ઇન્ટરનેશનલ સિલ્વરની વાત કરીએ તો તે આપણને આગળ વધતું દેખાઈ રહ્યું છે. કઈ રીતે તમે જોઈ રહ્યા છો અને કેટલો સમય લાગી શકે ફરી એકવાર આ $24 આપણે સિલ્વર જે છે તે ટચ કરતું દેખાઈ શકે? આઈ થિંક હજી પણ થોડુંક ચાઇના તરફથી જો થોડોક ઇકોનોમિક ડેટા પોઝિટિવ આવે તો મને લાગે છે કે ચાંદીમાં આપણને વધારે જોર જોવા મળી શકે છે. ઓવરઓલ હજી પણ એટલીસ્ટ આ મહિનાની વાત કરીએ તો સોનું કમ્પેરેટિવલી વધારે આઉટ પરફોર્મ થયું છે ચાંદીના કમ્પેરિઝન સામે, કારણ કે ચાંદી આપણે જોઈએ તો 60% ઇન્ડસ્ટ્રીયલ યુઝેજ છે અને હાલ અત્યારના યુએસની ઇકોનોમી જોઈએ કે ચાઇનાની ઇકોનોમી જોઈએ તો એ કોઈ સ્ટ્રેન્થ દેખાડી નથી રહ્યું કે જે દેખાડી શકે કે આગળ જતાં ઇન્ડસ્ટ્રીયલ ડિમાન્ડ ચાંદીની વધી શકે છે. બટ એટલીસ્ટ બેઝ મેટલ્સમાં જે થોડી બધી રિકવરી આવી છે અને સોનામાં જે રિકવરી આવી છે એની અસર ચાંદીમાં જરૂરથી જોવા મળી શકે છે. એટલે જ જ્યાં સોનું $2000 આસપાસ આવી ચૂક્યું છે ત્યાં ચાંદી આપણે જોઈએ તો 24 ઉપરની પણ સસ્ટેન નથી કરી પાડતું. અધરવાઇઝ પહેલાં આપણે જોયું કે જ્યાં સોનું 2000 હતું ત્યારે ચાંદી $25 આસપાસ હતું. બટ ઓવરઓલ હજી પણ આજના દિવસમાં મને લાગી રહ્યું છે કે ચાંદીમાં થોડુંક બાય ઓન ડિપ્સની જરૂર સ્ટ્રેટેજી રાખવી જોઈએ, કારણ કે ચાંદી હજી પણ ગોલ્ડ જેટલું આઉટ પરફોર્મ નથી કરી રહ્યું. એટલે ચાંદીમાં જગ્યા વધારે છે. બટ 24-20નો એક મેજર રેઝિસ્ટન્સ છે. આઈ થિંક 24-20ની ઉપર જાય મને લાગે છે કે ચાંદીમાં આપણને વધારે સારી સસ્ટેનેબિલિટી જોવા મળી શકે છે $25ની ઉપર. તો ચાંદીમાં ઇન્ટ્રાડે 73,000ની આસપાસ હું લોંગ કરવાની જ રિકમેન્ડેશન આપીશ, 73,500ના ટાર્ગેટથી, અને નીચે સ્ટોપ લોસ રાખી શકાય 7200-700નો, 70-700નો. ખાસ કરીને એલ્યુમિનિયમની વાત કરીએ તો એલ્યુમિનિયમ ઇન્સ્ટિટ્યૂટનું કહેવું છે કે ગ્લોબલ આઉટપુટ જે છે તે ઓક્ટોબર મહિનામાં 3.3% વધારો આપણને ત્યાં જોવા મળ્યો છે અને ગ્લોબલ કોપર માર્કેટ જે છે તેમાં આપણને જાન્યુઆરીથી સપ્ટેમ્બર સુધી સરપ્લસ જોવા મળ્યું છે. સ્થાનિક બજારમાં જુઓ મોટાભાગની મેટલ્સમાં દબાણ સાથેનો કારોબાર આપણને આજે થતો દેખાઈ રહ્યો છે. ભાવિકજી, મેટલ્સમાં એક દબાણ સાથેનો કારોબાર છે, ડોલરની અસર તો છે જ, સાથે જ જે રીતે ઓક્ટોબર મહિનામાં એલ્યુમિનિયમ ઇન્સ્ટિટ્યૂટનો રિપોર્ટ જે રીતે આવ્યો છે તેમનું માનવું છે કે એલ્યુમિનિયમનું ઉત્પાદન ખાસ કરીને 3.3% આઉટપુટ આપણને વધતું જોવા મળ્યું છે ઓક્ટોબરમાં. કોપરની સામે વાત કરીએ તો જાન્યુઆરીથી સપ્ટેમ્બર મહિના સુધીમાં સરપ્લસ આપણને ગ્લોબલ માર્કેટમાં જોવા મળતી દેખાઈ રહી છે. ડોલર સામે યુઆન જે રીતે આજના દિવસે મજબૂત થયો છે તેની પણ એક પોઝિટિવ અસર ઇન્ટરનેશનલ માર્કેટમાં આપણને કોપરની કિંમતો પર બનતી દેખાઈ રહી છે. કઈ રીતે તમે આ બધાને જોઈ રહ્યા છો અને ખાસ કરીને આમાં એલ્યુમિનિયમ અને કોપરની વાત કરીએ, કારણ કે આની માટે ફંડામેન્ટલ જે છે તે આપણને વધારે આવતા દેખાઈ રહ્યા છે. ખાસ કરીને કોપર માટે જે રીતે પેરુ અને પનામા માઇન્સમાં આપણને એક વિક્ષેપ પડતો દેખાય છે તો ત્યાંથી ઉત્પાદન જે છે તે ઘટવાના અંદાજ બનતા દેખાઈ રહ્યા છે. પણ બીજી બાજુ ચાઇના તરફથી કોપરની માંગ વધવાની આશંકાએ કિંમતોને સપોર્ટ મળી રહ્યો છે. કઈ રીતે ઓવરઓલ મેટલ્સમાં જોઈ રહ્યા છો કારોબાર થતો દેખાઈ શકે અને એલ્યુમિનિયમ અને કોપર પર કેવો વ્યૂ રાખવાની સલાહ? આઈ થિંક શોર્ટ ટર્મ હજી પણ મને પોઝિટિવ જ લાગી રહ્યું છે. આજના દિવસમાં આપણે જોઈએ તો થોડું પ્રોફિટ બુકિંગ છે, કારણ કે 2 દિવસમાં આપણે જોયું છે કે ઓવરઓલ બેઝ મેટલમાં સારી એવી રિકવરી જોવા મળી હતી. જેમ તમે કીધું એમ પેરુના માઇનિંગમાં આપણે જોઈએ છે તો અત્યારના થોડુંક સપ્લાય ડિસ્ટ્રક્શન ને થોડીક સ્ટ્રાઇકની વાતો ચાલી રહી છે અને જો એ સ્ટ્રાઇક થાય છે તો જરૂરથી એક સપ્લાય ડિસ્ટ્રક્શનના લીધે કોપરના પ્રાઇસીસને સપોર્ટ જરૂરથી મળી શકે છે. બીજી એક વાત એ પણ છે કે અત્યારના ચાઇનાને પણ ખબર છે કે લોકોનું જે પ્રોપર્ટી માર્કેટ છે એમાં તકલીફ છે અને ચાઇનાએ એ પણ વાત કરી છે, આપણે 2 અઠવાડિયા પહેલાં જોયું હતું કે એ લોકોએ માર્કેટમાં લિક્વિડિટી ઇન્જેક્ટ કરી હતી અને હવે એ લોકોએ ઘણા પ્રોપર્ટી ડેવલપર્સ છે એ લોકોને વ્હાઇટ લિસ્ટ કર્યા છે કે એ લોકો ફાઇનાન્સ કરશે, એટલે આગળ જતાં જે પ્રોપર્ટી માર્કેટ છે એટલે થોડુંક બૂમ થઈ શકે છે. અને જો એ લોકો ફાઇનાન્સ કરશે તો ઓફકોર્સ જરૂરથી જે બેઝ મેટલ્સની ડિમાન્ડ છે એનો વધશે અને કોપર અને એલ્યુમિનિયમ ખાસ કરીને એ લોકોને ફાયદો જરૂરથી થશે. એલ્યુમિનિયમની વાત કરીએ તો એલએમઈમાં પણ આપણે જોઈ રહ્યા છીએ કે એટલીસ્ટ 2 દિવસથી હવે થોડીક ઇન્વેન્ટરી ઓછી થઈ છે એટલે પ્રાઇસીસ સપોર્ટ થશે. બટ આગળ જતાં મને લાગે છે કે એલ્યુમિનિયમ પ્રાઇસીસ એટલે વધશે કારણ કે આપણે હર વખતે જોઈ રહ્યા છે કે વિન્ટરના ટાઈમમાં થોડું પોલ્યુશન ઓછું કરવા માટે ચાઇના જે છે એ સ્મેલ્ટર્સ થોડુંક ઓછું કરી રહ્યા છે
અને એ જો થશે તો આગળ જતાં એટલીસ્ટ જે સપ્લાય જે છે એમાં થોડું અટકશે અને પ્રાઇસીસ થોડા ઉપર થઈ જે શકે હું છે. તમને બટ ભાવિકજી અહીંયાથી હું તમને રોકવા માંગીશ કે ફિક્કી એન્યુઅલ કોન્ફરન્સમાં આરબીઆઈ ગવર્નર શક્તિકાંતા દાસ બોલી રહ્યા છે. આપણે સાંભળીએ શું કહી રહ્યા છે તેઓ. Originate when the cycle turns. So I think perhaps that is something which happened, and lot of literature lot of literature is already written on this. There will be more research as to what happened in the United States banking sector. But so far as the Reserve Bank is concerned, we are fully mindful of such possibilities because we have seen them in the past. And having seen them in the past, the Reserve Bank, as the bankers who are present here, they would very well know. We have, for example, ensured we have prescribed capital and liquidity requirements, and we have made them uniformly applicable to all scheduled commercial banks, irrespective of their asset size and exposure. I'm talking about scheduled commercial banks. We have also investment fluctuation reserves requirement, which the banks and other, which the banks are expected to create, and they have created. We have also introduced valuation guidelines uh, valuation guidelines on available for sale category of investments, and which are pretty stringent. And our approach has been fairly conservative in this regard. So therefore, so far as India is concerned, we did not see the kind of financial stress or the banking stress because our regulatory requirements ensured that the banks themselves had taken the required steps, and they were ready for a change in cycle and for a regime where interest rates are tightened and interest rates are increased by the central bank. Also, what helped was that our calibrated approach in increasing the interest rates. Recently, in a speech which I delivered in Delhi, those of you who are interested may like to have a look at it at the Kautilya Economic Conclave. There, the theme of my address was the interdependence between price stability and financial stability. Now, price stability is very important for financial stability. Financial stability is also very important to ensure price stability, and there is an interplay between the two. And in that speech, I have tried to explain and tried to demonstrate by using certain, recent examples, how sometimes excessive focus on one at the cost of the other can generate potential stress. And I have argued that what is therefore required in all situations is to take a balanced approach, and you need, both price and financial stability, they need each other. But that balanced approach is necessary so far as policymakers are concerned, because financial stability ultimately is the backbone for any country's growth, and price stability also is something which impacts not only household consumption, not only the standard of living of the people, but it also impacts financial stability. So I'm not going further detail into that, but let me now move on. Now, on exchange rate front, I was talking about our recent policies and the recent situation that prevails. On the exchange rate front, the Indian rupee has exhibited low volatility and orderly movements relative to peers despite elevated US Treasury yields and strong US dollar. It's different that in the recent last 3-4 days, the US, the Dixie has sort of slightly softened, and the Treasury yields in US also have softened, but that's only in the last 3, 4, or 5 days. Now, movements in the Indian rupee are, as we see them, movements in the Indian rupee are consistent with the strength of the underlying macro fundamentals of our economy and the reassuring availability of buffers, that is the foreign exchange reserves, which we have built up. So I was just talking about, what I have just said. Let me clarify for, it's open to interpretation, but let me also make it very clear to my media friends and other analysts who are present here, and all of you who follow the, the monetary policy very closely. I'm not giving any forward guidance or indication so far as the next monetary policy is concerned, which is coming up on the
I think, which is coming up on the 8th of, the announcement will be on the 8th of December. I'm not giving any forward guidance, but I would just like to slightly deviate, slightly, step aside and just explain to you our approach. I did say that inflation has. તો આ હતા આરબીઆઈ ગવર્નર શક્તિકાંતા દાસ ફિક્કી અને IBAની જે વાર્ષિક બેન્કિંગ કોન્ફરન્સ થઈ રહી છે તેમાં તેઓ સંબોધિત કરી રહ્યા હતા અને ખાસ કરીને તેમનું માનવું છે, તેમનું કહેવું છે કે ભારતીય બેંક રેટ સાયકલમાં હવે ફેરફાર કરવા માટે આપણો દેશ જે છે તે તૈયાર છે, તો ત્યાં ફોકસ રાખવાનું રહેશે. પણ ભાવિકજી, તમે મેટલ્સ માટે જણાવી રહ્યા હતા, કઈ મેટલ્સ પર હવે આજના દિવસે ખાસ ફોકસ રાખવાનું રહેશે? આઈ થિંક કોપરમાં થોડુંક પ્રોફિટ બુકિંગ આવશે, એટલે કોપરમાં હું 717ની આસપાસ હું શોર્ટને રેકમેન્ડેશન આપીશ 713ના ટાર્ગેટથી, અને ઉપરનો સ્ટોપ લોસ રાખી શકાય 720નો. 20નો ટાર્ગેટ અને 713નો સ્ટોપ લોસ રાખીને એક સેલ કરવાની સલાહ કોપર માટે બનતી દેખાઈ રહી છે. ફોકસ રાખવાનું રહેશે કોપર માટે. આગળ વધીને ક્રૂડ ઓઇલની ચાલ પર નજર કરી લઈએ તો અહીંયા પણ આપણને વોલેટાલિટી સાથેનો એક સ્થિર કારોબાર જે છે ઓપેકની બેઠક પહેલાં આપણને થતો દેખાયો છે. બ્રેન્ટમાં $82 ઉપર કારોબાર આપણને સ્થિર રહેતો દેખાયો છે અને સ્થાનિક બજારમાં જુઓ અહીંયા પણ આપણને ફ્લેટ ટુ પોઝિટિવ કારોબાર થતો દેખાયો છે. અહીંયા કઈ રીતનો કારોબાર હવે ભાવિક જેવે જોઈ રહ્યા છો? કારણ કે એક US ઓઇલ ઇન્વેન્ટરીમાં જે વધારો થયો છે APIના રિપોર્ટ મુજબ, ત્યારબાદ જો નાયમેક્સમાં એક દબાણ સાથેનો કારોબાર છે અને ખાસ કરીને OPEC પ્લસની જે બેઠક થવાની છે 26 નવેમ્બરે, તેના ઉપર હવે બજારની ફોકસ છે. જેના વાત કરી લઈએ તો 1 મિલિયન ગેલન ઓઇલ ડિસ્ચાર્જને કારણે ગલ્ફ ઓફ મેક્સિકો જે છે તેમાં 7 ઓઇલ કંપનીઓને અસર થતી દેખાઈ રહી છે. તે પણ એક રીઝન જે છે તે આપણને કિંમતો પર અસર કરતું દેખાઈ રહ્યું છે. કઈ રીતે આ બધા ફંડામેન્ટલને જોઈ રહ્યા છો અને ક્રૂડ માટે કેવો કારોબાર કરવાની સલાહ? આઈ થિંક જ્યાં સુધી 26 નવેમ્બરે ઓપેક પ્લસની બેઠક ન થતી ત્યાં સુધી મને નથી લાગતું મેજર કરેક્શન આવે. પ્રાઇમરીલી સાઉદી અરેબિયા અને રશિયા જે છે એ લોકો પ્રોડક્શન કટ જે છે એ રોલ ઓવર જ કરશે 2024માં, અને જો એડિશનલ પ્રોડક્શન કટ કરશે તો મને લાગે છે કે તેજી થઈ શકે છે. આઈ થિંક અપસાઇડ પણ હજી લિમિટેડ છે, બટ ડાઉનસાઇડ પણ મને લિમિટેડ જ લાગે છે. એટલે આ વીકમાં આઈ થિંક 6300થી 6650 સુધીની એક રેન્જ બંધાઈ ગઈ છે. બટ ઇન્ટ્રાડે પર્સપેક્ટિવ જોઈએ તો આઈ થિંક ઇન્ટ્રાડે પર્સપેક્ટિવ હજી પણ સ્ટ્રોંગર દેખાઈ રહ્યું છે. તો કરંટ માર્કેટ પ્રાઇસથી જ હું લોંગ કરવાની રેકમેન્ડેશન આપીશ 6550ના ટાર્ગેટથી, અને સ્ટોપ લોસ રાખી શકાય 6400નો. ઓકે, 6400નો સ્ટોપ લોસ રાખીને ક્રૂડમાં તમે કરંટ માર્કેટ પ્રાઇસથી જ ખરીદારી કરીને ચાલી શકો છો. ટાર્ગેટ તમને 6550 સુધીના બનતા દેખાઈ શકે છે, તો નજર ત્યાં રાખવાની રહેશે. આગળ વધીએ અને ક્વિકલી એગ્રી કોમોડિટીની ચાલ પર નજર કરી લઈએ તો ભાવિક, આજના દિવસ માટે એગ્રી કોમોડિટીમાં ક્યાં નજર રાખવાની રહેશે? સૌથી પહેલાં કોકોડુકલ મને દેખાઈ રહ્યું છે કપાસિયા ખોરમાં, કારણ કે હજી પણ એ મજબૂતી દેખાઈ રહ્યું છે. આ પાંચમું સેશન છે કે જ્યાં આપણે તેજી જોવા મળી રહી છે. તો થોડું પણ કરેક્શન આવે છે 2980ની આસપાસ, તો હું લોંગ કરવાની રિકમેન્ડેશન આપીશ 3010ના ટાર્ગેટથી, અને નીચે સ્ટોપ લોસ રાખી શકાય 2960નો. 2960નો સ્ટોપ લોસ રાખીને એક ખરીદારી કરવાની સલાહ કપાસિયા ખોળના કાઉન્ટર માટે બનતી દેખાઈ રહી છે. ટાર્ગેટ 3010 સુધીના બનતા દેખાઈ શકે છે, તો ફોકસ અહીંયા પણ રાખવાનું રહેશે કપાસિયા ખોળ માટે. આ સાથે જ ભાવિક, સમય થયો છે આપણી રજા લેવાનો. એગ્રી અને નોન એગ્રી કમોડિટી પર ચર્ચા કરવા બદલ આપનો આભાર. તો હાલ શોમાં બસ આટલું જ. મને આપશો રજા, પણ આગળ સહયોગી પ્રીતિ લઈને આવશે બજાર હેલ્પલાઇન. તમે જોતા રહો CNBC બજાર.